મિત્રો આજે આપણે વાત કરવાના છીએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કેવી રીતે કરવું। અહીં નવા નિયમ પ્રમાણે અમુક ફેરફારો છે એ કરવામાં આવેલા છે, તો એના કારણે તમારાથીને ભૂલ થવાની સંભાવનાઓ રહે છે। આજે આપણે પ્રેક્ટિકલ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવા વિશેની તમામ માહિતી કહેવાના છીએ। તે ઉપરાંત મિત્રો અહીં છેલ્લી તારીખ તમને બધાને ખબર જ છે 31 માર્ચ 2023 છે। મિત્રો શું પ્રોસેસ છે તેના વિશે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાની છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી। જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો, જેથીને તે પણ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે જાતે જ લિંક કરી શકે। તો ચાલો શરૂ કરીએ। સૌપ્રથમ તો મિત્રો તમારે કોઈ એક બ્રાઉઝર ઓપન કરી અને incometax.gov.in નામની વેબસાઇટને ઓપન કરી લેવાની રહેશે। એટલે મિત્રો તમને આ પ્રકારે વેબસાઇટ છે જોવા મળશે। મિત્રો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરો તે પહેલાં તમારે સૌપ્રથમ તો લિંક આધાર સ્ટેટસ એટલે કે તમારે સ્ટેટસ છે એ જાણી લેવું જોઈએ। તો અહીંયા બીજા નંબરનું જે કોલમ હતું એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। મિત્રો જેવું તમે ક્લિક કરશો એટલે તમારે હવે અહીંયા તમારા પાન કાર્ડનો નંબર અને આધાર કાર્ડનો નંબર અહીં નાખવાનો રહેશે। ત્યાર પછી મિત્રો તમે અહીંયા વ્યૂ લિંક આધાર સ્ટેટસ એના ઉપર ક્લિક કરશો એટલે તમને સ્ટેટસ જાણવા મળશે કે તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં। હવે મિત્રો જો લિંક નથી તો તમારે અહીંયા આગળની પ્રોસેસ કરવાની રહેશે। તો હવે આપણે જોઈએ કે લિંક કઈ રીતે કરવું। સૌપ્રથમ તો તમારે અહીં લિંક આધાર એવો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। મિત્રો જેવું તમે ક્લિક કરશો એટલે પેજ છે એ લોડિંગ લેશે। અહીં તમે જોઈ શકો છો કે 3 સ્ટેપની અંદર તમારે આ લિંકિંગ પ્રોસેસ છે એ વેરીફાઈ કરવાની રહેશે। તો અહીં આગળ લિંક આધાર તમને જોવા મળે છે। તમે જોઈ શકો છો કે 1 જુલાઈ 2017થી લઈ અને અહીં 30 માર્ચ 2022 સુધી અહીં કોઈ પણ પ્રકારની ફી છે એ તમારી પાસેથી વસૂલ કરવામાં નથી આવતી, પરંતુ મિત્રો 31 માર્ચ 2022 પછીથી 30 જૂન 2022 સુધીમાં તમારે જો પાન કાર્ડ લિંક કરવું હોય તો 500 રૂપિયા તમારી પાસેથી વસૂલ કરવામાં આવતા હતા, પરંતુ 30 જૂન 2022થી પછી તમારે 1000 રૂપિયાની ફી છે એ ભરી અને તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી શકો છો। હવે મિત્રો લિંક કરાવવા માટે અહીં તમને બીજી પણ એક સૂચના આપેલી છે કે જે તમે પેમેન્ટ કરો છો એ મિત્રો જે વર્કિંગ ડે એટલે કે કામના સમય છે એ દરમિયાન 4 થી 5 દિવસ તમારું પેમેન્ટ છે એ વેરીફાઈ થતાં લાગી શકે છે। તો તમારે 4-5 દિવસ રાહ જોવાની રહેશે, ત્યાર પછી જ આગળની પ્રોસેસ કરવાની રહેશે। તો અહીંયા તમારે કોઈ મૂંઝાવાની જરૂર નથી, કારણ કે તમે જ્યારે પણ પેમેન્ટ કરી અને સ્ટેટસ ચેક કરશો તો તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નહીં બતાવે, પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી। એના વિશે જ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ। તો સૌપ્રથમ તો તમારે અહીંયા તમારું પાન કાર્ડ છે એનો નંબર નાખી દેવાનો છે અને ત્યાર પછી આધાર કાર્ડ છે એનો નંબર અહીંયા નાખી દેવાનો છે। હવે મિત્રો તમે પાન કાર્ડ અને આધાર કાર્ડનો નંબર નાખો તે પહેલાં હું એક બીજી વાત પણ તમને જણાવી દઉં। તમારા પાન કાર્ડની અંદર અને આધાર કાર્ડની અંદર બંને જે નામ અને જન્મ તારીખની ડિટેલ છે એ બંને મેચ થવી જોઈએ। એટલે કે કોઈ પણ પ્રકારે નામની અંદર સ્પેલિંગ મિસ્ટેક પણ ન હોવી જોઈએ, અથવા તો એકમાં પૂરું નામ હોય અને એકમાં પતિનું નામ અથવા તો પપ્પાનું નામ પાછળ ન હોય તો એ નહીં ચાલે મિત્રો। તમારે આખું નામ બંનેમાં આધાર કાર્ડ પ્રમાણે અથવા તો પાન કાર્ડ પ્રમાણે સેમ હોવું જરૂરી છે। અને જન્મ તારીખમાં પણ આધાર કાર્ડમાં ઘણી વખત ખાલી વર્ષ આપેલું હોય છે, પરંતુ પાન કાર્ડમાં તમારી આખી જન્મ તારીખ હોય તો મિત્રો તમારે આખી જન્મ તારીખ છે એ કરાવી અને ત્યાર પછી બંનેમાં મેચ થઈ જાય ત્યાર પછી જે લિંકની પ્રોસેસ છે એ શરૂ કરવી। તો સૌપ્રથમ તો તમારે આ બંને વસ્તુ ધ્યાનથી જોઈ લેવી અથવા તો સુધારો કરી અને ત્યાર પછી જ લિંકિંગ પ્રોસેસ છે એ આગળ વધારવી। તે ઉપરાંત અહીંયા એક નોંધ પણ આપેલી છે કે અમુક વ્યક્તિઓને છે એ અહીંયા પાન અને આધારની લિંકિંગ પ્રોસેસમાંથીને બાદ રાખવામાં આવેલા છે, જેમ કે NRI વ્યક્તિ હોય અથવા તો ભારતીય નાગરિકતા ન ધરાવતા હોય અથવા તો મિત્રો જેની ઉંમર 80 વર્ષથીને વધારે હોય અને જે અન્ય રાજ્ય પણ આપેલા છે અહીંયા, જેમ કે આસામ, મેઘાલય અને જમ્મુ કાશ્મીર। તો આ રાજ્યની અંદર વસવાટ કરતા લોકો છે તો તેમને પાન અને આધાર લિંકિંગની પ્રોસેસમાંથી મુક્તિ આપવામાં આવેલી છે। હવે મિત્રો જો તમારી બધી ડિટેલ સેમ એટલે કે મેચ થતી હોય તો તમે અહીંયા પાન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર નાખી વેલિડેટના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। તો આપણે મિત્રો આ બંને ડિટેલ ભરી અને આગળ વધીએ। મિત્રો જેવું તમે અહીંયા વેલિડેટ કરશો એટલે તમને આ પ્રકારે એક મેસેજ જોવા મળશે કે પેમેન્ટ ડિટેલ નોટ ફાઉન્ડ ફોર ધીસ પાન, એટલે કે આ પાન કાર્ડ જે છે એમાં પેમેન્ટ ડિટેલ છે એ અત્યારે મળી રહી નથી, એટલે કે તમારે 1000 રૂપિયો ભરવાનો છે। તો સૌપ્રથમ તો અહીંયા કન્ટિન્યુ ટુ પે થ્રુ આઉટ ઈ પે ટેક્સ એવું લખેલ છે તે ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે। મિત્રો જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રકારે એક પેજ છે એ ઓપન થઈ જશે।
અહીં તમે જોઈ શકો છો ઈ પે ટેક્સ એવું લખેલ છે। મિત્રો અહીંયા તમારે તમારો પાન કાર્ડ નંબર નાખવાનો છે। એ જ પાન કાર્ડ નંબર ફરી તમારે અહીંયા આગળ લખી દેવાનો રહેશે। ત્યાર પછી એક મોબાઈલ નંબર તમારે આપવાનો છે કે જેમાં ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ શકે। ત્યાર પછી અહીંયા કન્ટિન્યુનું ઓપ્શન તમને જોવા મળે છે, તો આના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। મિત્રો અહીં જેવો ઓટીપી તમે વેરીફાઈ કરશો એટલે આ પ્રકારે તમને અહીંયા યુ હેવ સક્સેસફુલી વેરીફાઈડ થ્રુ આઉટ મોબાઈલ ઓટીપી એવો એક મેસેજ જોવા મળશે। અહીંયા તમારે કન્ટિન્યુના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। મિત્રો જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમને 3 કોલમ જોવા મળશે, જેમાં ઇન્કમ ટેક્સ, ત્યાર પછી અહીંયા એસટીટી અને સીટીટી અને અન્ય ફી છે એ તમારે કરવી હોય તો આ કોલમ ઉપર ક્લિક કરવાનું છે। પરંતુ મિત્રો આપણે જે પેમેન્ટ કરવાનું છે એ ઇન્કમ ટેક્સ અહીંયા પહેલો જે મેસેજ જોવા મળે છે એના ઉપર જ કરવાનું છે। તો અહીંયા પ્રોસીડનું એક ઓપ્શન તમને જોવા મળશે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। ત્યાર પછી મિત્રો અહીંયા આગળ તમારે એસેસમેન્ટ યર છે એ સિલેક્ટ કરવાનું છે। તો એસેસમેન્ટ યર આપણા માટે 23-24 રહેશે, તો એને આપણે સિલેક્ટ કરી લેવાનું છે। ત્યાર પછી મિત્રો અહીંયા આગળ તમારે પેમેન્ટ છે એ સિલેક્ટ કરવાનું છે। તો એમાં અધર રિસિપ્ટ 500 એવું લખેલ છે તેને જ આપણે ક્લિક કરશું અને ત્યાર પછી કન્ટિન્યુનું ઓપ્શન તમને જોવા મળે છે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે। તમે જોઈ શકો છો કે અધરની અંદર 1000 રૂપિયા તમને પેમેન્ટ છે એ જોવા મળે છે। અહીંયા આગળ તમારે કન્ટિન્યુના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે। જેવું તમે નેક્સ્ટ કરશો અહીંયા તમે જોઈ શકો છો કે હવે તમારે પેમેન્ટ કરવાનું છે, નેટ બેન્કિંગ, ડેબિટ કાર્ડ કે અન્ય। તો આપણે અહીંયા આગળ મિત્રો પેમેન્ટ ગેટવે એવો ઓપ્શન છે એના દ્વારા પેમેન્ટ કરશું। હવે મિત્રો અહીંયા તમને 3 બેંક જોવા મળશે, એક તો છે કેનબરા, ત્યાર પછી ફેડરલ બેંક અને કોટક મહિન્દ્રા બેંક। મિત્રો તમારું એકાઉન્ટ આ બેંકની અંદર હોય કે ન હોય, તમે પેમેન્ટ કોઈ પણ બેંકથીને કરી શકો છો। હું અહીંયા મારું એકાઉન્ટ કેનબરા બેંકમાં નથી, તેમ છતાં પણ હું પેમેન્ટ કરી શકું છું। તો અહીંયા તમારે કેનબરા બેંકને સિલેક્ટ કરવાની રહેશે। તમે કોઈ પણ બેંક સિલેક્ટ કરી શકો છો, હું અહીંયા આગળ માત્ર તમને સમજાવું છું, બરોબર છે। ત્યાર પછી અહીંયા કન્ટિન્યુનો ઓપ્શન તમારે ક્લિક કરી દેવાનો છે। ત્યાર પછી મિત્રો અહીંયા તમે નીચે સ્ક્રોલ કરાવશો તો હવે તમારે અહીંયા પે નાવનું એક ઓપ્શન છે જોવા મળશે, તો એના ઉપર ક્લિક કરી દેવાનું છે। એટલે મિત્રો આ પ્રકારે તમને એક ઇન્સ્ટ્રક્શન જોવા મળશે, જે તમારે વાંચવી હોય તો વાંચી શકો છો। અહીંયા નીચે તમે સ્ક્રોલ કરાવી આઈ એગ્રીના ઓપ્શન ઉપર ક્લિક કરી સબમિટ ટુ બેંકના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। મિત્રો જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રકારે અહીંયા આગળ તમે જોઈ શકો છો કે પેમેન્ટ ઉપર તમને રીડાયરેક્ટ કરી દેવામાં આવશે। તમે ડેબિટ કાર્ડ, નેટ બેન્કિંગ કે યુપીઆઈ કોઈ પણ રીતે પેમેન્ટ છે એ કરી શકો છો। હું મિત્રો અહીંયા યુપીઆઈથી પેમેન્ટ કરવા માંગુ છું, તો હું અહીંયા યુપીઆઈને સિલેક્ટ કરીશ। મિત્રો તમે જોઈ શકો છો કે મેં પેમેન્ટ છે એ અહીંયા સક્સેસફુલી ભરી દીધું છે। તમને એક મેસેજ પણ જોવા મળશે, ધ ચલણ પેમેન્ટ ઇઝ સક્સેસફુલી। અહીંયા તમારે એની સ્લીપ છે એ ડાઉનલોડ કરી લેવાની રહેશે। મિત્રો અત્યાર સુધીની જે તમામ પ્રોસેસ આપણે અહીંયા આગળ કરેલી એ તમામ અહીંયા રાઇટના નિશાન સાથે તમને કમ્પ્લીટ જોવા મળશે। આ સ્લીપ તમારે સાચવીને રાખવાની છે। મિત્રો પેમેન્ટ છે એ વેરીફાઈ થવા માટે ઓછામાં ઓછા 4 થી 5 દિવસ જે વર્કિંગ ડેઝ હોય છે, જાહેર રજા અથવા તો શનિ રવિની રજાને બાદ કરતા, તો એ સમય દરમિયાન તમારું પેમેન્ટ વેરીફાઈ થશે। વેરીફાઈ થઈ જાય ત્યાર પછી મિત્રો તમારે ફરી પાછી આગળની પ્રોસેસ કરવાની રહેશે। મિત્રો પેમેન્ટ થઈ જાય ત્યાર પછીની આગળની જે પ્રોસેસ છે એ હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર તમને સમજાવશું, કારણ કે અત્યારે 4 થી 5 દિવસ છે એ પેમેન્ટ વેરીફાઈ માટે લેશે। તો જ્યાં સુધી પેમેન્ટ વેરીફાઈ નહીં થાય ત્યાં સુધી હું આગળની પ્રોસેસ તમને સમજાવી નહીં શકું। તો એના માટે મિત્રો તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ઉપર ક્લિક કરી લેજો, જેથી જેવો હું વિડીયો અપલોડ કરું એટલે તમને એનું નોટિફિકેશન છે એ મળી જાય। તો આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમારે પેમેન્ટ કઈ રીતે કરવું, લિંક કઈ રીતે કરવું, એના વિશેની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ હશે। જો તમને વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી આને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, જેથી આવી કોઈ પણ માહિતી આપ સુધી પહોંચતી રહે। વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર। મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ।